મારા ગંગા દેવી મારા સુમના મારી વસ્તીને કીધી મારી કીધી કરે અને જો એ હકપણની જગ્યા માથે મારી વસ્તીનો જો માળો વિખાવા દઉં ને તેની મને નાન બાપા પૂનમની દીવી મને ખોટ લાગી જાય હો ઓર તો લેતી નહીં ઓર તો લેતી નહીં ભલે ઓરતા તો તને હોય આપણે વસ્તી પાઈએ વસ્તી દેવી માં દુખ ગાય દીવી કે નહીં એ જાળવું એ જાળવું અમારે રાયતન જીવા બેટા એ એવા કોક મને હાસલા મારી જગ્યા માથે આવી અને મારી પાવાલી દેવી આમાં હાસા સજવી હિજાબ અને જો કરસડી દીવી આમળે પેઢીની માયા છે પેઢીની માયા એ પેઢીની કોણી થવા દેતી નહીં હો આમળે ક્યાં ગઈ મારા બાપ ના લીધી મારા સપના શું ઓરતો મારી વસ્તીને કઈ મારી બોલી હાલે હો અને કદાચ મારી વસ્તી મારી કીધી કરે અને બેટા મારી વસ્તીની જો કીધી નો કરી દો આમળે આમળે કોઈ લાગ્યો લાગ માંડે બેટા મારી વસ્તી માથે કોઈ હેરું માંડે કોઈ લાગ્યો લાગ માંડે અને જો લાગ્યો લાગ પૂરો પડવા દઉં આપણે ઉભા હોય એટલા પાસે તો અતિ વસ્તી છે અતિ વસ્તી એ આ થોડી મૂડી વાળા બાપ દુનિયાની દીવી ક્યાં જાય એ ગરીબનું જગતમાં ધડીક ઉપર બાપ દુનિયાની દીવી સિવાય એ કોણ પણ બેટે એ દુબરી વસ્તી પણ દુનિયાની દીવી પણ બહુ વાલી છે અને બેટા તો દુબરાની માયા બેલી જો શેટી જ આવને તેની મને હામર દાસની દીવી મને દુનિયાની દીવીને ખોટ લાગી જાય નબળો પાગલો રેડો મિલતી નહીં નબળો એ દુબરા હોય દુબરા મને દુનિયાની દીવી મને બહુ વાલા છે અને કદાચ છે ને વિનારીઓ ધર્મથી ઢુકડા કર્મથી વેગરા જઈ અને મને દુનિયાની દીવી સામો તાર રાખો બેટા અને મારી વસ્તીનો જો તાર ફૂટવા દઉં ને તેની મને દુનિયા ગરીબની દીવી મને ખોજ લાગી રહે મારી ના એ આ સમયે તો આમ જો મારી નાયત આવી છે આ વસ્તી આમ તો જો આ વસ્તી મારી નાયત તારા હામું સુરતા માંડે પોરે પોરે તારે ખબર લેવી પડે મારા બાપ દુનિયા ગરીબની દેવી એટલે મારી નાયત કપોરો મારે અને મારી નાયતના બોલામણેથી જો વેગરી જાવ ને તેની મને હામં દાસની દીવીને મને ખોજ લાગે ભાઈ
આહુડા પાડવા બાબા પૂનમની દેવી સૌ પણ મને હારાના તો હો ધણી થાય તો ગરીબ હોય તો ગ્રાહક હોય ને અને ઝૂંપડાની માલિકા રોતા હોય એનો ધણી મારા બાપ નાનની દેવી થાય હો બેટા એટલી પડતરની જગ્યામાં તમારી વસ્તી રોતી હતી ને મારી વસ્તી ના આયા કુડા મને મહમાન લાગ્યા મહમાન લાગ્યા સમય આવે ને કોઈ નો દિયો પોતાના હોય પારકા બની જાય અને જગતમાં જઈએ કોઈ આહુડા નોનું છે તો મારી પાવાની દેવી મારા દાદા નાનની દેવી માથે ઓરતો થાય બસ ને મારી અમારું દુબરું પાણી હમણે વિનાના પોતા છે તારા સિવાય જગતમાં કોઈ નથી પણ બેટા કદાચ એક દિન આ સમય પાવાની દેવી નાની દેવી બોલી છે અને મારી બોલીને ઓળખી બેટા હાઈલો જા કદાચ જગત અવળું ફરી જાય પણ નાની દેવી જો તારી માયા મેલી છેટી જાવ કોડી ઠાકોરમાં જાવ ને 24 કલાકનો માંડવો હોય આપણે હવે એવું જ કરવું જોઈએ તો અહીંયા ભૂવા પતે ભલા ખરેખર મિત્રો વાતડિયું વગતણી જણ જણ જુજવ્યું જેવા મળે માનવ્યું હેવી કરીએ વાતડિયું આ તો જેને જેને કમાઈ કરી છે ને જેને જેને બંદગી કરી છે બંદગી કરી તો મારા બાપ મુરવા જેવા હોય
ખાન કરનારી જગ્યા માથે અત્યારે એનું નામ છે. એનું નામ પડે એટલે દીવી આવે. મારા બાપ મુરવાલી ભગરિયું લઈયું દીદી મારા બાપ દુદમલી. બરાબર છે. મારો સમય આવતો જાય છે. મારી બોલી આવતી જાય છે. છે જાજા એના માટે મારા વાલા સમય વિયો ગયો. કુવે કાદમ ઉમડા નદીએ ખોટા ની પાપનો પૂરો આવ્યો. ભાઈમાંથી ભાવ ગયો, હગામાંથી હગવટ વહી ગયો. એ મારા બાપ આધવડી દીવી મળે. મારા બાપ યાદ બીજલી દીવી મારા બાપ ભવાની મળે. પડે પાણી જે ભૂખેલી તેથી મને બગડિયાની ભાગનારી રે મને કાવ્યા પ્રિયાની ભાગનારી. એવું ભવાની દેવી સૌ આ તા બીજલની દેવી સૌ અહીંયા તારી કલમ છે મળી અને મારી કલમને જો ખોટ પડવા દઉં ને ફરી મને આઠવાની દેવીને ખોટ લાગી જાય. મરી માં એ લુણકી ના રદનની દીવી મરા બાપ લુણકાલી દીવી મરી માં લુણકી ના ન્યાય ગાદી દીવી ગોપી પટેલ નાય માનની દીવી. એ મરી હાકરિયા પેદાની દેવી મરી હકબલી દે. મરી માં લુણકી આહુડું પાડ્યું ને શેર માટીની ખોટ હતી જાળાની જગ્યામાં. મારા બાપ લુણકા પાસે આવ્યું એક ખમા બેટા ખમા બેટા. મારા માયાળુ મારા માયા મને બાબા હદાયની ખબર છે પણ આમાં હવે મારા હાથમાં સ્ટેરિંગ નથી. તમને એમ છે કે હું ગાડી આપું છું પણ એવું નથી. પોપટવરાની જગ્યા માથે થોડી મૂડી છે હો. મારા મગનિયા એક દી બોલી છો પહેલાની દીવી એ બેટા જગત અવડું ફરી જાય.
એક દી 30 વર્ષના વાળા વીતી ગયા હતા ને અહીંયા મગનિયા પાસે મારા બાપ કે લેની દીવી આવી લાઈને આમની બોલી મને મન કાજી દીવી નામ કે લેજી દીવી નામ બોલી હાય મને હાડા તઈ વસ્તી છે હાડા તઈ વસ્તી હો પણ બેટા મારા હાડા તઈ વસ્તીની જો માયા મેલું અને પોપટ બનાલી જગ્યા મારતે જો બોલી બીજો બોલ માંડું ને તેથી મને લોડકાની દીવીને મને પહેલાની દીવીને ખોજ લાગે આમળે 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 બેટા કોઈ જાદુગરો કોઈ વૈદાગરો કોઈ લાગ્યો લાગ માલે એવા સમયમાં મન મેલડીને હાથ કરજી અને જો લાગ્યાનો લાગ પૂરો પડવા દો ને એ પછી મને લુણકાની દીવીને મને ખોજ લાગી જાય જહો પછી પાસ લઈ જાય મરા બાપ હામળદાસ ના ભગવા ભેખની દીવી મા પરમાની એ પડાય જીરાગઢની જગ્યા માથે મારા બાપ રત્નાની કમાઈ હો આમળે દીવી બોલી સાવ શું બોલતો લેસ બેટા આમળે અને બેટા જો હાલ પાણી છોડી અને જો શેટી જાવ ને બીજું મને હિરિયાની દેવીને મને લાખા લખમણની દેવીને મને ખોજ લાગી જાય હો આમળે મારા દાદા એ જીવરાજની જીવી મારી મારું એ રદાની ભલે એ મારા બાપ જીવરાજ કોઈ કોક એકલીઓ હોય કોક દુબરો હોય અને કદાચ ઝૂંપડાની માલિકા રોતો હોય
અને મારા અરવિંદિયા જો આવીને ઊભી ન રમને એ તને મને જીવરાજની દીવીને મને ખોટ લાગી જાય હો આપણે સો ઘડી જુ સેતી જાતી નહીં બસસીને રોવડાવતી નહીં અરે તારા માથે કેવો ભાવ છે તું જાણે પણ મારી વસ્તી રેવા દો મારી જીવરાજની દીવીની મારી દરિયાની દીવીની મારી ઓળખાણ રાખો અને કદાચ તો મારી વસ્તીની જો મનની ન કરી દો અને કદાચ મારી વસ્તી માંગે ન તમને એટલે મને વચનાથીની દીવીને મને બાપ જીવરાજની દીવીને મને ખોટ લાગી જાય અને રેવા દે એ મારા બાપ ધનિયાની દીવી હોનાના મૂળે જમતી હોય અહીંયા તો મારી નાચ તો શું મેળવો हमारे हाथुरका थी हળવદિયા परिवार गांगड़िया परिवार एकल वस्ती थोड़ी मूड़ी से हो मारा बाप राजड़ा घणे છોકરા વતનની જગ્યામાંથી બેટા શું વળતો લાવો છો નહીં શેતરુ રાજડલી દીવી નહીં શેતરુ ઈ જગ્યા માથે માંડી જો બીજું માંડું હમણે મારા બાપ ભાકુજીની દીવી મારા બાપ આંધળિયા ભાકુજીની મળે તું તો મારી નવાણું નાચનો વૈવસો છો એક દી હાડા તળદી નું મળું ખાંડિયા કુએ આવ્યું તું તેની મારી નાઈટે ટપોરો માર્યો તો મારી નાઈટે જ્યાં ટપોરો માર્યો ને મારા બાપ ભાકુજી પાસે આવીને ઊભી રહી હો આપણે